ना उद्घाटन अने दीर्घाय ग्रंथ विमोचन ना प्रसंग ने अनुलक्षी ने आमंत्रित बाद थी अने अहीं थी पधारेला सौ वडीलो मित्रों उद्योगपतिओ अहींना यजमान फोटेक ना सर्व डायरेक्टरो चेरमेन एमडी जलक्रांति ट्रस्ट लगभग 15 वर्ष थी सौराष्ट्रमां अने पछी धीरे धीरे सौराष्ट्रनी बहार कार्यरत छे। एना प्रमुख छे श्री मनसुखभाई लालजीभाई सुवागिया। अमारी एक एवी टीम छे के जे मनसुखभाईना मार्गदर्शन नीचे काम करे छे। टीमनी शरूआत करती वखते मनसुखभाई सरकारी नौकरी करता था। એમનું વતન ખડપીપળી જુનાગઢ અને ગીરની વચ્ચે એક ગ્રામ્ય જીવન જીવીને આવેલી વ્યક્તિ ભારતીય સંસ્કૃતિ ભારતીય ધરાને જેમના માટે ગર્વ છે જેમના શબ્દો એ શબ્દો નથી પરંતુ વાણી છે જે માત્ર વક્તા નથી પરંતુ દરેક વ્યક્તિમાં બિરાજિત એક બાપુ છે એવા માનની શ્રી મોરારી બાપુનો અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ અને આપને વિનંતી છે કે જોરદાર તાળીઓથી આ સલોની સંધ્યાને પાંચમો વેદ આપવા માટે જે ઉપસ્થિત થયા છે તેમનું હું પુષ્પગુચ્છથી સ્વાગત કરવા માટે હું વિનંતી કરીશ કિશોરભાઈ વિનુભાઈ કશ્યપ સુવાગ્યાને પ્રતિક્ષા સુવાગ્યાને કે તેઓ આજના કાર્યક્રમના મુખ્ય અતિથિ વિશેષ માન્ય શ્રી પૂજ્યશ્રી મોરારી બાપુનો પુષ્પગુચ્છ વ્યક્તિના હૃદયમાં ઉતારી શકે છે એ બાપુ વિશે ઉપસ્થિત મંચ પર વિરાજમાન આપણા સૌ આદરણીય વડીલો, આપ સૌ ભાઈ બહેનો, હિન્દી ભાષી કેટલાય ભાઈ બહેનો આવ્યા છે તે, અને આ બે માળું કચ્છમાં પાકિસ્તાનની સરહદથી અને ત્યાં આવેલા, આમ તો હું ત્યાં બેઠો બેઠો જોતો હતો કે આ વેદ જેને નામ અપાયું છે એનું વિમોચન મારા હાથે કરવાનું છે અને હવે હું ના પાડું તો એ વધારે પડતી નમ્રતાનો ડોળ કહેવાય, એટલે મેં એની પટ્ટી છોડી, પણ સાચા વિમોચન કરવાના અધિકારી તો આ બે જણા છે અને આવા અનેક ગોસેવકો ગોપાલકો જેનું એક લિસ્ટ હમણાં આપણા આદરણીય નિરંજનભાઈ આપ્યું કે કેટલા પ્રકાર, છેવટે ગોવે વિદ સુધીની વાત એમણે કરી, તો મને આનંદ થાય છે કે આ પાવન પ્રસંગે હું આવી શક્યો અને મને ગાય વિશે થોડોક બોલવાનો અધિકાર પણ છે, કારણ કે અમારા ઘરમાં પહેલેથી ગાય રહી, મારા બા મારી મા ગાય માટે ચારો લેવા જાય ત્યારે હું સાથે જાઉં, ગાયને ધણમાં મૂકવા હું જાઉં, ધણમાંથી રૂપાવાને કિનારે ગાય પાછી આવે ત્યારે હું લેવા જાઉં, ગાયને મારા મા દોહે ત્યારે હું બાજુમાં ચડ્ડી પહેરીને ઊભો હોઉં અને સાહેબ તમને નવાઈ લાગશે, હવે મારી પાસે પ્લીઝ પ્રયોગ નહીં કરાવતા પણ તમને નવાઈ લાગે, એ વખતે 2 વર્ષના અભ્યાસ પછી મને ગાય દોહતા પણ આવડતું, અને પછી તો
એ અભ્યાસ છૂટી ગયો, પણ હું વચ્ચે વચ્ચે ગીરના જંગલમાં જાઉં. અને હવે મુશ્કેલી એ છે કે લોકોને ખબર પડી જ જાય. હું અહીંથી બહાર નીકળું એટલે એટલા બધા ફોન થઈ જતા હોય છે કે બાપુ નીકળી ગયો, એટલે છૂપું રહેવું બહુ મુશ્કેલ છે. એટલે હું ગીરમાં જતો, એક વખત હું અને અમારે નાથજી બે નીકળું, કોઈને કહેવું નથી. અને નેસડામાં હું 3 દિવસ રહ્યો ત્યારે વળી પાછો મેં પ્રયોગ કર્યો 10 વર્ષ પહેલા, કે અહીંયા કોઈ જોતું નથી, આવડે ના આવડે વાંધો નહીં. અને સાહેબ મેં દોવાની કોશિશ, 2 પ્રયોગ કર્યા સાહેબ, ગાય દોવાનો પાછો પ્રયોગ કર્યો અને બીજો એ માલધારીઓ છાશનું વલોણું કરતા હતા. અને મને એમ થયું કે આ પણ મેં જોયેલું છે, ઘંટી દળતા મારા બાને મેં જોયા છે. આ બધા દ્રશ્યો મારા આંખમાં મારા હૃદયમાં સમાયેલા છે. પછી ત્યાં મેં માલધારીને કહ્યું તમને વાંધો ન હોય તો હું થોડીક વાર કોશિશ કરું તમારી સામે. એટલે મેં વલોણામાં પણ ભાગ લીધો છે. અને હવે લગભગ 100-125 ગીર ગાયને અમે રાખીએ છીએ તલગાજરડામાં, એટલે મને કહેવાનો અધિકાર છે. કારણ કે આપણે કંઈ કરીએ નહીં. મારી પાસે એક સામાજિક કાર્યકર આવેલા તલગાજરડા, મને કહ્યું ગાય વિશે મારે તમારી સાથે વાત કરવી છે, 15 મિનિટ મને આપો. એ બધું વાંધો નહીં કરવા. એટલે મને એટલી સારી સલાહ, આપણને ગમે આપણે એ પ્રમાણે વર્તીએ તો આપણને ફાયદો થાય, સમાજને રાષ્ટ્રને બધાને. એટલી બધી મુદ્દાસર એમણે સલાહો મને આપી, તમારે આમ કરવું જોઈએ, આમ કરવું જોઈએ, આમ ઘણી સલાહો આપી. કારણ કે સસ્તામાં સસ્તી વસ્તુ આ છે, એટલી બધી સલાહ આપી. પછી રહેવાયું નહીં ત્યારે મેં વિવેકથી કહ્યું કે આપ મારા મહેમાન છો, એક પ્રશ્ન પૂછું. શું? કે આપ એક ગાય રાખો છો? તો કે નહીં, હું બધાને પ્રેરિત કરું. હું બધાને બધું ધન્યવાદ, પણ અમે 100 ગાય રાખીએ છીએ અને એનું દૂધ અમે પૈસા લઈને ખરીદીએ છીએ. અમારી 100 ગાયનું દૂધ અમે એના પૈસા આપીએ છીએ અને ઘર વપરાશમાં લઈએ છીએ. અને એ પૈસામાંથી, કારણ કે હું ગાયનું દૂધ જ સેવન કરું છું, ગાયનું ઘી એ જ વસ્તુ મારું સેવન છે, એના ઉપર હું જીવું છું. અને એ પૈસામાંથી પછી બીજું દૂધ અમારે ખરીદવું પડે, એમાંથી હોસ્પિટલમાં અને ચિત્રકૂટ અને ગુરુકુળના જેટલા કર્મચારીઓ હોય એ બધાને એ દૂધ અમે પહેલાં આપીએ અને પછી પીએ છીએ. એટલા માટે મને કંઈક કહેવાનો અધિકાર છે. બીજી વાત, આપે આદરણીય નિરંજનભાઈએ અને મનસુખભાઈએ આ ગ્રંથ તૈયાર થયો અને એમનું નામ વેદ આપ્યું, ગો વેદ. સાહેબ આપને ખ્યાલ હશે કે વેદના 3 કાંડ છે. એ 3 કાંડ જ્યાં સચવાય એને જ વેદનું નામ આપી શકાય, નહીંતર આપણે ખોટા પડીએ, આપણે એને જવાબ આપવામાં મુશ્કેલી પડે. વેદના 3 કાંડ છે, કર્મકાંડ, ઉપાસના કાંડ અને જ્ઞાન કાંડ. ગો વેદ, આમ તો 5મો વેદ મહાભારત કહેવાય. આમ તો પહેલા 3 જ વેદ હતા. પહેલા એમ કહેવાય છે કે 1 જ હતો, પછી સંશોધન થયું અને 3 વેદ થયા, પછી વ્યાસ કર્મ ચાલતું રહ્યું પરંપરામાં અને વેદનો વિસ્તાર થતો રહ્યો. મહાભારતને 5મો વેદ કહેવાય છે. હું ક્યારેક ક્યારેક રામચરિત માનસને પણ મારા શ્રદ્ધા જગતમાં 5મો વેદ કહું છું, કે 4 વેદ તો ચતુર્મુખ બ્રહ્માના મુખમાંથી પ્રગટ્યા એટલે 4 વેદ, પણ રામચરિત માનસ એ 5મો વેદ છે, કારણ કે પંચમુખવાળા શંકરના મુખમાંથી પ્રગટ્યો એટલે 5મો. આજે આપણી પાસે એક નવું શાસ્ત્ર આવી રહ્યું છે. મેં હજી એ ગ્રંથ જોયો નથી, હું જોઈશ, અવકાશે એનું દર્શન કરીશ. પણ મને પૂરી શ્રદ્ધા છે કે જ્યારે કોઈ અંતઃકરણની પ્રવૃત્તિ દ્વારા નિરંજનભાઈએ એમને વેદ શબ્દ આપી દીધો કે આ વેદ છે, ત્યારે મને જોયા વગર પણ ખાતરી છે
કે આ ગ્રંથ જે વાંચશે એને ગાયની ઉપાસનાના લક્ષણો સમજાશે. આ વાંચશે એને ગાય માટેનું કર્મ કરવાનો પ્રેરણા મળશે, અને આ વાંચશે એને ગાયના સંવર્ધનનો જ્ઞાન કાંડ પણ સમજાશે. અને ઉપાસનાનો અર્થ છે નિકટ બેસવું. આપણે ત્યાં શાસ્ત્રની કથા ક્યાં કરવી એના ઠેકાણાઓ જ્યારે ઋષિ બતાવે છે, ભાઈ સત્સંગ ક્યાં કરવું, કઈ જગ્યાએ શાસ્ત્રનું કથન કરવું, કઈ જગ્યાએ ભાગવતની કથા રાખવી, કઈ જગ્યાએ આ કરવું, એવા જે ઠેકાણા આપણે ત્યાં છે એમાં ગુફા, નદીનો તટ, ત્રણ નદીઓનો સંગમ, કોઈ સ્વાધ્યાય નિરત ઋષિનું સ્થાન, કોઈ દેવસ્થાન, કોઈ તીર્થ, આવા ઘણા વિભાગો બતાવ્યા. પણ એમાંનું આપણને આનંદ થયેલું સ્થાન છે કે જ્યાં નિરંતર ગાયો હોય અને ગાયના મળમૂત્રથી જે ભૂમિ સુગંધિત થઈ હોય એવા સ્થાનમાં કથા માંડવી, એવા સ્થાનમાં સાધના કરવી, એવા સ્થાનમાં સત્સંગ કરવો, એવા સ્થાનમાં અનુષ્ઠાન કરવા, આવું પણ એક વિધાન આપણે ત્યાં છે. તો આ વેદ દ્વારા મને ગમ્યું કે એને વેદનું નામ આપવામાં, એમાં ઉપાસના કરીને પછી બતાવી હશે કે ભાઈ ગાયને કેમ સેવીશું ગામને. અને મારે એક વિનંતી ખાસ કહેવી છે કે આપણે ગાયને પૂજીએ છીએ, ગાયને પ્રેમ નથી કરતા. અને આ રાષ્ટ્રમાં ગાયને પૂજવાને બદલે જે દિવસે ગાયને પ્રેમ કરવાનું શરૂ થશે તે દિવસે કોઈ ગાય કપાશે નહીં, કોઈ ગાય ભટકતી નહીં હોય,